Hello friends, welcome back once again. This is your host Darshan and welcome to my little kitchen, that is Darshan's little kitchen. Friends, આજે લંચ ટાઈમ આપણે એક સુપર સ્પેશિયલ રેસીપી કરીશું, ક્વિક કરીશું એકદમ, અને વિડીયો આપણે ખૂબ જ શોર્ટમાં રાખીશું. તો આપણે આજે બનાવીશું પંચરત્ન દાલ વિથ જીરા રાઈસ એન્ડ દાલ કોમ્બો, જે હોટલમાં મળે છે એ રીતનો. તો ખૂબ જ ઇઝી છે, નો ઓનિયન નો ગાર્લિક છે અને હોલસમ મીલ છે તમારા માટે મિત્રો. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, આપણી પંચરત્ન દાળ બનાવવા માટે આપણે આટલા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે. તો મેં 5 પ્રકારની અલગ અલગ દાળ લીધેલી છે. તો અહીંયા તુવેરની દાળ છે, પછી આ ઉડદ દાળ છે, ચણા દાળ છે, મસૂરની દાળ છે અને મૂંગ દાળ છે. ઓકે, ઓલમોસ્ટ ડિફરન્ટ ક્વોન્ટિટી મેં લીધેલી છે. તુવેર દાળ અને મૂંગ દાળ સૌથી વધુ ક્વોન્ટિટીમાં, બાકી બધી લગભગ 1 સ્પૂન જેટલી મેં રાખી છે, કે ટેબલ સ્પૂન જેટલી. હવે આપણે આ બધી દાળને વોશ કરી અને સોક કરીશું. અને આપણે જીરા રાઈસ માટે આપ જોઈ શકો છો, મેં બાસમતી રાઈસ લીધેલા છે, એને બી પલાળી લીધેલા છે. આપણે આખો રાઈસ છૂટા કેવી રીતે કરવા અને જીરા રાઈસ એનો બી વિડીયો આપણે સેપરેટ કરેલો છે, તો તમે એ બી ખાસ જોઈ લેજો. સો મિત્રો, આપ જોઈ શકો છો, જો અમે અહીંયા આપણી બધી દાળ એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે, કારણ કે મેં સારી એવી સોક કરેલી હતી. હવે આપણે બાફવાની છે, તો હું કુકરમાં બાફીશ. બાફવાની અંદર જો મેં એકચ્યુઅલી આ જે તજ, 1 લવિંગ અને 1 આ સિનેમન સ્ટિક એ એડ કર્યા છે. તમારે મીઠું એડ કરવું તમે એડ કરી શકો છો, અને થોડી હું હળદર એડ કરીશ. ઓકે, થોડા કલર માટે તો હળદર આપણે એડ કરી, અને સેજ તમે મીઠું ઇફ યુ વિશ, અધરવાઇઝ તમે પછી બી એડ કરી શકો છો. ખાટી વસ્તુ કોઈ ના નાખતા, જેમ કે ટમેટો કે એવું બાફતી વખતે, કારણ કે એનાથી ચડવામાં વાર લાગે છે. ઓકે, તો હવે આપણે બાફવા મૂકી દઈશું, અને સીટી લગભગ 2 થી 3 થઈ જ જશે ઇઝીલી. અગેન ડિપેન્ડ્સ ઓન યોર કુકર. તો મિત્રો, એક સાઈડ આપણે કુકરમાં કૂક થાય છે આપણી દાળ, અને બીજી બાજુ જો મેં રાઈસ બી હવે બાફવા મૂકી દીધેલા છે. મારા રાઈસ બી એકદમ સરસ સોફ્ટ થઈ ગયા હતા. રાઈસની અંદર મેં થોડું વિનેગર અથવા લીંબુનો જ્યુસ અને મીઠું એડ કર્યું છે, જેથી એકદમ ફ્લફી રાઈસ થાય અને તૂટી બી ના જાય. ઓકે, સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો કેવા છૂટા રાઈસ છે. ઓલમોસ્ટ 90% જેવા થયા અમે ત્યારે કાઢી લીધા છે, કારણ કે 5% આપણે જે ફ્રાઈડ જીરા રાઈસ કરશું ત્યારે થોડા આગળ કૂક થશે. તો તમે મેક શ્યોર કે સાવ ગળી જાય એવા ના કરશો. સો ફ્રેન્ડ્સ, સૌથી પહેલું આપણે હવે જીરા રાઈસ બનાવીશું આપણા કોમ્બો માટે. તો એઝ ઓલવેઝ મેં વોક લીધેલું છે, તમે જોઈ શકો ચાઇનીઝ વોક. તમે કઢાઈમાં બી કરી શકો છો, પણ જે આયર્નની જે લોખંડની કઢાઈ અને વોકમાં ટેસ્ટ આવે ને, એવો ખરેખર નોનસ્ટિકમાં ક્યારેય નથી આવતો. હવે આ ઓબ્વિયસલી તમને ખ્યાલ જ હશે, મારો વિડીયો રેગ્યુલર જોતો હશો, કે આ સિઝનિંગ કરું છું, સિઝન કરું છું, એટલે આમાં રાઈસ ચોટી ના જાય નીચે, એટલે નોનસ્ટિકની જેમ કામ કરશે આવી રીતે. એટલે એકદમ ગરમ તમારે કરવાનું, તેલ આવી રીતના સરખું સ્પ્રેડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, હવે મેં જરૂર પૂરતું તેલ રાખ્યું છે, ને બાકી બધું તેલ કાઢી લીધેલું છે. હવે સૌથી પહેલાં આપણે તેલ એકદમ આવે એટલે જીરું એડ કરીશું. જીરાનો તડકો મેઇન છે આમાં ફ્રેન્ડ્સ. જીરું આપણું એકદમ પોપ થઈ જાય, તમે ફ્લેમનું ધ્યાન રાખજો, ચોટી ના જાય નીચે. હવે આ જ સમયે હું લીલા મરચાં ટેસ્ટ કરીશ, અને સાથે હું રાઈસ એડ કરી દઉં છું. ફટાફટ તમારે આવી રીતના ચલાવવાનું છે. અને એકદમ સરસ ટોસ કરજો ફ્રેન્ડ્સ. અને છેલ્લે સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે, અને મીઠાની સાથે જ આપણે કોથમીર એડ કરી દઈશું. મીઠું મેં ફ્રેન્ડ્સ આપણે બાફતી વખતે બી એડ કર્યું છે, તો તમે એવી રીતના જોઈને તમે નાખજો મીઠું. તમે બસ એક ફાઇનલ હવે ટોસ. બહુ ઓવરકુક નથી કરવાનું. તમારા રાઈસ એકવાર સરસ થઈ ગયા આવી રીતે, એટલે હવે એકદમ રેડી છે. તમને ફ્રેગ્રન્સ બી આવશે. આમાં તમારે ફિનિશ કરવું હોય તમે થોડો ગરમ મસાલાથી ફિનિશ કરી શકો છો, પણ હું એવું નથી કરતો. ઓકે, તો જો છૂટા છૂટા આપણા રાઈસ રેડી છે. સો ફ્રેન્ડ્સ, હવે આપણા રાઈસ રેડી છે, તો આપણે આપણી પંચરત્ન દાળ તરફ આગળ વધીએ. તો અહીંયા હું તેલ અને ઘી બંને લઉં છું. તમે ડાયરેક્ટ એકલા ઘીમાં બી કરી શકો છો, એકલા બટરમાં બી કરી શકો છો, તો એ તમારી ઉપર છે. તો ક્વોન્ટિટી પ્રમાણે તમે થોડું તેલ અને ઘી સરખું લેજો. ફ્રેન્ડ્સ, આપણું ઘી હવે
તેલ સુપર હોટ થઈ ગયું છે. તો સૌથી પહેલાં જીરું નાખો એટલે તરત જ લાલ મરચાં. ઓકે, લાલ મરચાં નાખ્યા બાદ મરચું, ગ્રીન ચીલી ઉઠશે, તમે ધ્યાન રાખજો ફ્રેન્ડ. અને સાથે સાથે હું ટમેટા એડ કરી દઉં છું. તડકો એકદમ મસ્ત લગાવવાનો છે ફ્રેન્ડ. અને સાથે સાથે આપણે હવે આદુ એડ કરી દઈશું. ઓબ્વિયસલી તમે ડુંગળી લસણ ખાતા હોય તો તમે એડ કરી શકો છો, લસણનો વઘાર કરી શકો છો. હવે આ બધું આપણે થોડી મીડિયમ ટુ હાઈ ફ્લેમ કરો તો કૂક કરવાનું છે. ટમેટા એકદમ ચડી જવા છે. તો દાળમાં હવે મીઠું નથી નાખ્યું એટલામાં હું એ પ્રમાણે મીઠું નાખું. તો દાળમાં બાફતી વખતે મીઠું નાખ્યું હોય તો તમે એ રીતે જોઈ લેજો. હવે બધું હાઈ ફ્લેમ ઉપર આપણે આવી રીતે કૂક કરવાનું છે. ઓકે ફ્રેન્ડ્સ, હવે તમને એક વસ્તુ કહે, તમે જો હિંગ ખાતા હોય તો તમે એમાં હિંગ એડ કરી શકો છો. ઓરિજિનલ હિંગ પડે જ છે, પણ અગેન અમુક વાર ઠાકોરજી ધરાવવાની હોય તો અમુક લોકો ખાય છે, નથી ખાતા, તો એ તમારી ઉપર છે. હવે આપણે મસાલા એડ કરવાના છે. તો હું 1 સ્પૂન કસૂરી મેથી એડ કરું છું. આમાં થોડું લાલ મરચું, તમારી તીખાસ અનુસાર આપણે ગ્રીન ચીલી એડ કરી જ છે. સેજ ધાણા જીરું, બહુ ઓછું નાખજો તો દાળ તમારી કાળી થઈ જશે. થોડો ગરમ મસાલો, થોડી હળદર, અને બસ સેજ હવે પાણી ટચ કરી અને આપણે ચલાવીશું. અને હું સેજ હવે પાણી એડ કરી દઈશ, સાવ થોડું. ગેસ ફાસ્ટ રાખો. થોડી હું કોથમીર આ સમય હું એડ કરું છું. હવે સાવ થોડી. હવે આપણે દાળ એડ કરી દઈશું. થોડી ગેસ એટલે મીડિયમ કરી અને આપણી જે દાળ હતી હું એકચ્યુઅલી બધી જ એડ કરી દઉં છું. હવે ફ્રેન્ડ્સ, તમે જો મેઇન વસ્તુ જો દાળ હજી આપણી કૂક થઈ ગઈ છે, પણ જો એમ તમને આખી દેખાય છે, સાવ મેશ નથી થઈ ગઈ છે, પ્યુરી એકદમ હલવો બની ગયો એવી રીતની નથી. તો ખરેખર મજા આ છે. તમે કરી શકો ને તમારે પ્યુરી જેવું કરવું હોય તો, પણ એકચ્યુઅલી પંચરત્ન જે હોટલ સ્ટાઇલ હોય આ રીતે થાય છે. તો બસ હવે બધું સરખી રીતે આપણે 1 થી 2 ઉકાળો લાવીશું અને કૂક કરીશું. ઓવર કૂક નથી કરવાની. તમે હવે આ સમયે મસાલા ટેસ્ટ કરી દેજો બધા તમારી રીતે. ઓકે ફ્રેન્ડ્સ, તો હવે આપણી નિયરલી કમ્પ્લીટ થાય છે. તો એન્ડ ઉપર હું એકચ્યુઅલી બટર એડ કરું છું. બટર ના હોય તમે ઘી નાખજો ફ્રેન્ડ્સ, પણ એવી દેશી તમે કંઈક કરજો એવી રીતે, તો મજા ખરેખર આવશે. અને સેજ આપણે લીંબુ, એ આખો તમારો બેલેન્સ જ આખો ટેસ્ટી સુપર બેલેન્સ થઈ જશે. અને ઇફ યુ વિશ તમે છેલ્લે થોડું બસ ટેસ્ટ નામનું જ ખાલી ગરમ મસાલો, અને બસ એક બે મિક્સ કરી અને આપણી પંચરત્ન દાળ, એ બી નોરિયન નો ગાર્લિક હવે રેડી છે. સો ફ્રેન્ડ્સ, આપણો પંચરત્ન કોમ્બો છે, તો આપણે ઓબ્વિયસલી થોડી હોટલ સ્ટાઇલથી સર્વ કરીએ. એક જો તમારો પ્લેન બાઉલ છે, એની અંદર મેં જીરા રાઈસ આપણા એડ કર્યા છે. આ થોડું ડેકોરેશન માટે, એવું નથી કે તમારે આવી રીતે જ કરવું, પણ તમને ઘણીવાર આશ્ચર્ય થાય કે હોટલ્સમાં જાઓ તો આખો મોલ્ડ કરેલું હોય છે, એ કેવી રીતે હોય છે, તો એ આ રીતે હોય છે. રાઈસ આમાં એડ કરી એકદમ થોડું તમે પ્રેસ કરજો આવી રીતે બોલમાં. ઠીક છે, હવે બોલ આપણે આવી રીતના થાળી આખી આપ કરી. જો કેટલું મસ્ત ટેમ્પટિંગ લાગે છે. અને રાઈસ થઈ ગયા ફ્રેન્ડ્સ. તો હવે આપણે ઉપર આપણી ગરમા ગરમ દાળ એડ કરીશું. એનું ટેક્સચર, કલર ફ્રેન્ડ્સ અને ફ્રેગ્રન્સ તો વાહ વાહ વાહ, એકદમ હોલસમ મીલ થઈ ગયું છે ફ્રેન્ડ્સ આપણે. અને ફ્રેન્ડ્સ બસ જો થોડી કોથમીર અને જો આ સૂકા મરચાં જે છે ફ્રાય કરેલા એ છે, અને આપણા રાઈસ ઉપર બી આપણે
થોડું ગાર્નિશ કરી દઈએ. સો મિત્રો, આપ જોઈ શકો છો આપણો સુપર ટેમ્પટિંગ હોલસમ મિલ લંચ સ્પેશિયલ રાઈસ એન્ડ દાલ કોમ્બો રેડી છે. તો આ છે આપણી પંચરત્ન દાલ. એકદમ જ ટેમ્પટિંગ છે મિત્રો, ખરેખર. મેં તો ટેસ્ટ બી કરી લીધો એઝ ઓલવેઝ. અને જીરા રાઈસ એકદમ ક્વિક, સુપર ટેસ્ટી, અને અગેન નો રેટ નો ગાર્લિક. તો સાવ ઝંઝટ વગરનો મિત્રો. તમે કોઈક વાર એમ કંઈક મન થતું હોય કે બહારનું ખાવું છે પણ ઓવર નથી કરવું અને રિલેટિવલી આપણે હેલ્ધી કરવું છે, લોટનું કાંઈ નથી ખાવું, તો આ એક પરફેક્ટ મિલ છે તમારા માટે. તો હોપ મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય. પ્લીઝ આપના રિવ્યૂઝ બધા શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, અને આપના ગ્રુપમાં ડેફિનેટલી જો તમને એવું લાગતું હોય તો શેર કરજો, જેથી બીજા બધાને બી હેલ્પ મળે. સો થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર દર્શન સાઇનિંગ ઓફ. ગુડ બાય.